जय राधा माधव कुंज विहारी यशोदानंदन व्रज जन रंजन यशोदानंदन व्रज जन रंजन यमुना तीरा वनचारी यमुना तीरा वनचारी जय राधा माधव कुंज विहारी जय राधा माधव कुंज विहारी। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा। आप सर्वનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર નંતુર મંગલુરુ તરફથી। ધન્યવાદ પ્રભુ। Let us all pray together. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवम् श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीन बंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। અમરીશ પ્રભુ મારો અવાજ કપાઈ ના આવે છે? ના ક્લિયર છે મને તમારો બધાનો કપાઈને આવે છે એટલે with some gap. Okay, no problem. यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरह कातर आजुहाव।
यं पौरचन्द्रमनुपेतमपेतदुष्यं विरहकातर आजुहाव पुत्रेति तन्मयतया तरवोऽभिनेदु स्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। सर्वभूतहृदयं यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतिपीडिततां तमोऽन्धम्। स्वानुभावमखिल संसारमेकम् अध्यात्मदीपमतीतां तमोऽन्धम् संसारिणां करुणयाः पुराणगुह्यं तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम्। करुणया मुनीनाम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः विधीयन्तस्तो हि अभद्राणि विधुनोति सुहृत्सताम्। नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी। નષ્ટ પ્રાયસ્વ અભદ્રેષુ તો આપણું શરીર જ અભદ્ર છે ને શરીરમાં હાડકા માંસ મજ્જા મળમૂત્ર ઘણું બધું અંદર ભરેલું છે. પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ કે બેગ ઓફ સ્ટૂલ એન્ડ યુરિન એટલે ઘણું બધું અભદ્ર છે. પરંતુ શ્રીમદ ભાગવતમનું નિત્ય સેવન કરવાથી જુઓ દવા આપે ને તો દવાની સાથે એનો ડોઝ આપે. ખબર ને આપણે લઈએ તો કે ભાઈ આ રોજ સવારે ભૂખ્યા પેટે લઈ લેવાનું હે ને ડોઝ હોય ને એવી રીતે. તો અહીંયા આગળ ડોઝ લખેલો છે. ડોઝની માત્રા કેટલી છે? નિત્ય એવરી ડે આ લઈશું તો રોગ દૂર થશે. કયો રોગ છે? અભદ્રતાનો હે ને અશુભનો અજ્ઞાનનો અકલ્યાણનો આ બધો રોગ છે આપણને લાગેલો છે. રાઈટ. ખૂબ મારામાં ઈચ્છાઓ રહેલી હોય જાત જાતની. આ ખાવું છે, આ પહેરવું છે, અહીંયા ફરવું છે, આમ ઇન્દ્રિય તૃપ્તિ કરવી છે, તેમ કરવી છે, ધન કમાવું છે, કીર્તિ કમાવું છે. આ બધી જ ઈચ્છાઓ જે છે બધી શું છે? અભદ્ર છે. એ જ તો બાંધી રાખે છે આપણને આ પંચ મહાભૂતના ખોળિયા હાથે હે ને.
તો એ જે છે આપણે જેમ નિત્ય શ્રીમદ ભાગવતમનું સેવન કરીશું, રોજ જે આ ડોઝ લેશું, જેવી રીતે પ્રભુપાદે હરે કૃષ્ણ મહામંત્રના જપનો ડોઝ આપ્યો છે ને, એવી રીતે શ્રીમદ ભાગવતમનો ડોઝ, રાઈટ? તો ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં ભક્તિર્ભવતી નૈષ્ઠિકી. નૈષ્ઠિકી ભક્તિ, નૈષ્ઠિકી ભક્તિ એટલે એકદમ જેને કહેવાય કે હલે ચાલે નહીં એવી એકદમ અડગ ભક્તિ, અને એ પ્રાપ્ત થશે. એનાથી મોટું કોઈ સરપાવ જ નથી. ભગવાનના ભક્તો જે છે એ મુક્તિ નથી માંગતા. ભગવાનના ભક્તો જે છે, દાખલા તરીકે ચૈતન્ય મહાપ્રભુ મમ જન્મની જન્મનીશ્વરે, અને પોતે જયારે ભક્ત બનીને પ્રાર્થના કરે છે, આવી કરે છે કે ભલે અનેક જન્મો થાય, ભવતાદ ભક્તિ અહેતુકિત હોય. આપણને બધાને તો આ રિયલાઇઝેશન આવે, આ જીવનમાં આવી જાય, એ પણ એક મોટામાં મોટો આશીર્વાદ છે કે ભક્તિ જ માગવી જોઈએ, કરવી પણ ભક્તિ અને માગવી પણ ભક્તિ ભગવાન પાસે, એને બીજું કાંઈ ન માગવું જોઈએ. ઓનલી એન્ડ ઓનલી ડિવોશનલ સર્વિસ. કૃષ્ણ, મને તમારા ચરણ કમળોમાં ભક્તિમય સેવા આપો, એ જ આપણે માગીએ, બીજું કાંઈ ન માગીએ. એવા આશીર્વાદ આપણને શ્રીમદ ભાગવતમના અધ્યયનથી પ્રાપ્ત થશે, કારણ કે શ્રીમદ ભાગવતમ ભગવાનના ભક્તો અને એમના વચ્ચેનો દિવ્ય કાર્યકલાપ, દિવ્ય લેણ દેણ, એના વિશે બતાવે છે આપણને. અને અત્યારે પરીક્ષિત મહારાજ વિશેનો આ અધ્યાય છે કે જે આજથી 5,500 વર્ષ પહેલા પણ આપણને જોઈ શકતા હતા, અને એમને ખબર હતી ભવિષ્યમાં આવનારી કળિયુગની જે જનતા છે, જે જીવો છે, એ કેટલા બધા પાંગળા હશે, એને તો એમના ઘર સુધી ભાગવતમ પહોંચે, એના માટે એમને પોતાનું મૃત્યુ સ્વીકારી લીધું. 7 દિવસમાં મૃત્યુ આવશે, ઓકે, એક્સેપ્ટેબલ. ધાર્યું હોત તો એને અસ્વીકાર કરી શક્યા હોત, બટ નો. મારા માટે, તમારા માટે, આપણા બધા માટે, એને તો આપણે એને સાર્થક કરીએ. એમને જે મૃત્યુ સ્વીકારી લીધું, તો આપણે ભાગવતમની હૃદયપૂર્વકની સેવા કરીને આપણે એમના આજે બલિદાન જે છે એને સાર્થક કરીએ, અને નૈષ્ઠિકી ભક્તિ ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં પ્રાપ્ત કરીએ. યસ કીર્તિકુમાર પ્રભુ, આજના જપા વોરિયર્સના નામ ઘોષિત કરશો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બાપુ અમરસિંહજી પ્રભુજી, હીર પટેલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, નિર્મલા માતાજી, અનિતાબેન ગોહિલ માતાજી, ચંદુભાઈ પ્રભુજી અને તેમની સાથે માતાજી, બિન્ની પાસવાલા માતાજી, વિજયા ઝાલા માતાજી, ડોક્ટર પ્રકાશ પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, જયશ્રી પટેલ માતાજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, અંકિત અધ્યારુ પ્રભુજી, શોભાબેન ગુર્જર માતાજી, અમિતા રાવલ માતાજી, કલ્પના પટેલ માતાજી, ગુરુનાથ પ્રભુજી, સોનલ ગોહિલ માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, મુકેશ પ્રભુજી, જલ્પા મકવાના માતાજી, ધૃતિ પટેલ માતાજી, બિનિતા પટેલ માતાજી, નૈનેશ પ્રભુજી, હેમા રાજગોર માતાજી, કલ્યાણી પાત્રા માતાજી અને દર્શના રાજગોર માતાજી. ટોટલ 33 છે પ્રભુજી, 33. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ, અને બધા જ જપા વોરિયર્સને હૃદયપૂર્વકનું અભિવાદન. ઘણા બધા લોકો ઘણા બધા ભક્તોને જાણે છે, પણ એમને માનતા નથી. આપણે પ્રભુપાદને જાણીએ એનાથી પૂરતું નથી, અને આપણે એમને માનવું પણ પડે. એ કેમ કરવું પડે, એમને કેમ કરવું એટલે એમને કીધું છે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો, આપણે કરવો જોઈએ. એ કરવાથી, એમને કહેવા પ્રમાણે કરવાથી આપણું ભાગ્ય ખુલી જશે. એને ચાલો, લેટ અસ સ્ટાર્ટ. I think ત્રીસમા શ્લોકનું આપણે પઠન કરીએ, પછી 29માની થોડી ચર્ચા 30માની સાથે કરી લેશું. રાઈટ, લેટ અસ સ્ટાર્ટ. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 12મો અધ્યાય, શ્લોક નંબર 30.
स एष लोके विख्यात स एष लोके विख्यातः परीक्षिदीति यत् प्रभुः प्रभुः पूर्वं दृष्टमनुध्यायन् परीक्षेत नरेष्विह स एष लोके विख्यातः स एष लोके विख्यातः परीक्षित इति यत् प्रभुः पूर्वं दृष्टमनुध्यायन् परीक्षेत नरेष्विह एष लोके विख्यातः परीक्षिदिति यत् प्रभुः पूर्वं दृष्टम् अनुध्यायन् परीक्षेत नरेष्विह હૃદયસ્પર્શી અનુવાદ છે આનો એને તેથી તેનો પુત્ર દુનિયામાં પરીક્ષિત તરીકે એટલે કે પરીક્ષક તરીકે પ્રખ્યાત થશે કારણ કે તેણે જેને જન્મ પહેલા જોયા હતા તેમની શોધમાં તે પોતે બધા મનુષ્યોની તપાસ કરશે તેથી તે હંમેશા તેમનું ચિંતન કરશે હંમેશા આપણે તો કેટલો ટાઈમ કરી શકીએ અને આ તો હંમેશા કરશે એવા વ્યક્તિ હતા અકલ્પનીય આપણે વિશ્વાસ લાવવા માટે ખૂબ મહેનત કરવી પડશે અને એ હંમેશા ચિંતન કરી શકે આવું તો એ ભાવ સાથે પરીક્ષિત મહારાજ પ્રત્યે આપણને એક અદ્ભુત અહોભાવ પ્રગટે એના માટે આપણે આજે આ શ્લોક બોલશું ચાલો પ્રભુજી स एष लोके विख्यातः परीक्षिदिति यत् प्रभुः पूर्वं दृष्टम् अनुध्यायन्
द्रष्टामनुध्यायान् परीक्षेत नरेशिव परीक्षेत नरेस्विह स एष लोके विख्यातः एष लोके विख्यातः परीक्षिदिति यत् प्रभुः परीक्षिदिति यत् प्रभुः पूर्वं द्रष्टमनुध्यायन् परीक्षेत नरेस्विह स एष लोके विख्यातः परीक्षिदिति यत् प्रभुः पूर्वं द्रष्टमनुध्यायन् परीक्षेत नरेस्विह परीक्षेत स एष लोके विख्यातः परीक्षिदिति यत् प्रभुः पूर्वं दष्टं अनुध्यायन् परीक्षेत नरेस्विह स एष लोके विख्यातः परीक्षिदिति यत् प्रभुः पूर्वं द्रष्टमनुध्यायन् परीक्षेत नरेस्विह नरेस्विह माताजी लोके विख्यातः परीक्षिदिति यत् प्रभुः पूर्वं दृष्टम् अनुध्यायन्
चेत नरेष्विह लोके विख्यातः परीक्षिदिति यत् प्रभुः पूर्वं दृष्टमनुध्यायन् परीक्षेत नरेष्विह एष लोके विख्यातः परीक्षिदिति यत् प्रभुः पूर्वं द्रष्टमनुध्यायन् परीक्षेत नरेष्विह स एष लोके विख्यातः परीक्षितिदिति यत् प्रभुः पूर्वं दृष्टम् अनुध्यायन् परीक्षेत नरेष्विह ईश लोके विख्यातः लोके परीक्षिदिति यत् प्रभुः पूर्वं द्रष्टमनुध्यायन् परीक्षित नरेष्विह ऑफ कर दे। स एष लोके विख्यातः परीक्षिदिति यत् प्रभुः पूर्वदष्टामनुध्यायन्
परीक्षेत नरेशिह स एष लोके विख्यातः एष लोके विख्यातः परीक्षिदिति यत् प्रभुः पूर्वं दृष्टम् अनुध्यायन् पूर्वं परीक्षेत नरेष्विह एष लोके विख्यातः परीक्षिदिति यत् प्रभुः पूर्वद्रष्टम् अनुध्यायन् परीक्षेत नरेष्विह શબ્દાર્થ લેશું આપણે. સહ તે એષઃ આ લોકે જગતમાં વિખ્યાત પ્રખ્યાત પરીક્ષિત જે પરીક્ષા કરે છે તે આમ યત જે પ્રભુ હે રાજા પૂર્વન પૂર્વે દ્રષ્ટમ જોયેલા અનુધ્યાયન નિરંતર ચિંતન કરતા પરીક્ષિત તપાસ પરીક્ષણ કરશે નરેશુ દરેક માણસનું અહીં divine grace is Bhaktivedanta Swami Srila Prabhupada की जय. अनुवाद. તેથી તેનો પુત્ર દુનિયામાં શિક્ષક તરીકે ખ્યાત થશે કારણ તેણે જન્મ કરાવ્યા હતા. એની શોધમાં તે પોતે બધા મનુષ્યોની તપાસ કરશે તેથી તે હંમેશા તેમનું ચિંતન કરશે. સો વેરી વન્ડરફુલ. પરફેક્ટ. કોને વાંચવાનો છે? લલિત કુમાર વેદ પ્રભુ વાંચે. हरे कृष्ण प्रभु जी. Yes. Powered by Sri Layasi Bhaktivedanta Swami Prabhupada.
સ્વામી પ્રભુપાદજીનો જય. મહારાજ પરીક્ષિત સદભાગી હોવાથી પોતાની માતાના ઉદરમાં જ તેમણે પરમેશ્વરના દર્શન કર્યા હતા અને તેથી તેમનું ભગવાનનું ચિંતન નિરંતર ચાલુ રહેતું. એકવાર ભગવાનના દિવ્ય સ્વરૂપની છાપ મન પર અંકિત થઈ જાય છે પછી કોઈ પણ સંજોગોમાં તેમનું વિસ્મરણ થતું નથી. બાળક પરીક્ષિત માતાના ઉદરમાંથી બહાર આવ્યા પછી હંમેશા તેઓ દરેક જણની તપાસ કરતા કે એ માણસ પોતે જેમને ગર્ભવાસમાં જોયા હતા તે જ છે કે બીજું કોઈ છે. પણ કોઈ ભગવાનના જેવું કે તેમનાથી વધારે આકર્ષક હોઈ શકે નહીં અને તેથી તેમણે કદી કોઈનો સ્વીકાર કર્યો નહીં. પણ આવા પરીક્ષણથી ભગવાન સતત તેમની સાથે રહેતા હતા અને તેથી મહારાજ પરીક્ષિત સ્મરણથી અવિરતપણે ભગવાનની ભક્તિમાં રહેતા હતા. આના અનુસંધાનમાં શ્રીલ જીવ ગોસ્વામી નોંધે છે કે જો દરેક બાળકને બાળપણથી ભગવાનનું દર્શન કરાવવામાં આવે તો તે મહારાજ પરીક્ષિતના જેવો મહાન ભક્ત જરૂર બને. દરેક બાળક પોતાની માતાના ઉદરમાં જ ભગવાનનું દર્શન કરવાની તક મેળવવા મહારાજ પરીક્ષિત જેવો સદભાગી ન પણ હોય, પણ જો તે એટલો સદભાગી ન હોય તો પણ તેના માતા પિતા જો તેને એટલો સદભાગી બનાવવા ઈચ્છે તો તેને એવો બનાવી શકાય. આના અનુસંધાનમાં મારા પોતાના જીવનનો દાખલો પ્રત્યક્ષ છે. મારા પિતા ભગવાનના શુદ્ધ ભક્ત હતા અને મારી ઉંમર જ્યારે માત્ર 4 કે 5 વર્ષની હતી ત્યારે મારા પિતાએ મને રાધા કૃષ્ણની 2 મૂર્તિઓ આપી હતી. રમતમાં જ મારી બહેનની સાથે મેં તેમની પૂજા કરવા માંડી અને મેં પાડોશમાં આવેલા રાધા ગોવિંદના મંદિરની વિધિનું અનુકરણ કરવા માંડ્યું. આ પાડોશના મંદિરની સતત મુલાકાતો લેવાથી અને મારી રમતની મૂર્તિઓના અનુસંધાનમાં ઉત્સવોનું અનુકરણ કરવાથી મારામાં ભગવાન માટે કુદરતી પ્રેમ વિકસિત થયો. મારા પિતા મારી સ્થિતિને યોગ્ય હોય એવી રીતે બધા જ ઉત્સવો ઉજવતા. પછીથી શાળા કોલેજની મારી સોબતને લીધે આ પ્રવૃત્તિઓ અટકી ગઈ અને મારી ટેવ બિલકુલ છૂટી ગઈ. પણ મારી યુવાનીમાં જ્યારે મારા ગુરુદેવ શ્રીમદ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ મને મળ્યા ત્યારે મારી પુરાણી ટેવ પુનર્જીવિત થઈ અને રમતના એ જ દેવ મારા નિયમ પુરસરના ભગવાન બન્યા. મેં કુટુંબ સંબંધનો વિચ્છેદ કર્યો ત્યાં સુધી આમ ચાલ્યું અને મને આનંદ છે કે મારા પિતાએ આપેલી પ્રથમ છાપ સમય જતા ગુરુદેવની દિવ્ય કૃપાથી નિયમિત ભક્તિમાં પરિણમી. મહારાજ પ્રહલાદની પણ સલાહ છે કે દિવ્ય સંબંધની આવી છાપ બાળપણના પ્રારંભમાં જ પાડવી જોઈએ, નહીતર માણસ મનુષ્ય અવતારનો અવસર ચૂકી જાય. મનુષ્ય અવતાર અન્ય અવતારના જેવો જ ક્ષણિક હોવા છતાં ઘણો જ મૂલ્યવાન છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. એકદમ અદ્ભુત ભાવાર્થ છે, અદ્ભુત અને બહુ સુપર. So we should all ponder on it. Om Ajnana Timirandasya Jnananjana Salakaya Chakshurunmilitam Yena Tasmai Shri Guruve Namah. Namo Vishnupadaya Krishna Presthaya Bhutale Srimate Bhaktivedanta Swamin Iti Namine. Namaste Saraswate Devve Gauravani Pracharine Nirvishesha Shunyavadi Paschapta Deshatarine. તો ગઈકાલે આપણે જોયું હતું કે વિપ્ર કોને કહેવાય, રાઈટ? અને પ્રભુપાદ કહે છે કે બધા જ કાંડ એટલે કે જ્ઞાન કાંડ, કર્મ કાંડ, ઉપાસના કાંડ એ બધાનું કલ્મિનેશન, એની પરિણતિ ભગવાન વિષ્ણુની ભક્તિમાં થાય છે, રાઈટ? અને બ્રાહ્મણો જ્યારે પૂર્ણત્વ પ્રાપ્ત કરે ત્યારે તેમને વૈષ્ણવ કહેવાય છે. હરિ બોલ. આવી ડેફિનેશન તો ક્યાંય સાંભળી પણ ના હોય આપણે, હે ને? ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. જ્યારે ઉપાસના કરતા કરતા, જ્ઞાન મેળવતા કર્મ કરતા એનામાં જ્યારે પૂર્ણતા આવે ત્યારે ભક્તિ પ્રાપ્ત થાય અને વ્યક્તિ વૈષ્ણવ કહેવાય, રાઈટ? આપણને ઘણાને બધાને ખબર નથી હોતી, હે ને? એટલે આપણે મોટે ભાગે અપરાધ કરી દઈએ છીએ. બહુ જ મહત્વનું બાબત છે કે પ્રત્યેક વ્યક્તિ જે હરે કૃષ્ણ મહામંત્ર બોલે છે એક વાર પણ, એને એ સન્માનને પાત્ર છે, આપણા પ્રણામને પાત્ર છે.
વી કાન્ટ ઇમેજિન. અને આપણું કેટલું સૌભાગ્ય છે કે આવા લોકો આપણી ઈર્દ ગિર્દ આપણી આસપાસ છે. નહીં તો તમે કોઈ, આપણે બધા તો મોટા ભાગના ભારતમાં રહીએ છીએ ને જે આપણે આ રીતે ઓનલાઈન કનેક્ટ પણ થઈએ છીએ. બાકી ઘણા બધા લોકો વિશ્વના એવા ભાગોમાં રહેતા હોય, ઓનલાઈન આવા માધ્યમની એમને ખબર ના હોય, તો એ લોકો જે છે એ આવા સદભાગ્યથી વંચિત હોય છે. એટલે આપણને જ્યારે આવા લોકોનો સંગ મળે તો આપણે જરૂર નમ્રતા, વિવેકપૂર્વક, અંદરથી હૃદયપૂર્વક આપણે પ્રણામ કરવા જોઈએ. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કારણ કે બ્રાહ્મણમાં બી પૂર્ણત્વ પ્રાપ્ત થાય એને. એટલે કે કેટલું તપ, સ્વાધ્યાય, યજ્ઞ કર્યા પછી છેવટે બ્રાહ્મણ પૂર્ણત્વ પ્રાપ્ત કરે, ત્યારે ભગવાનનો ભક્ત બને. અને ઉપર લખે છે પૂજાના પ્રકારોમાં વિષ્ણુ પૂજા એટલે કે કૃષ્ણ પૂજા શ્રેષ્ઠ છે. અને ઉન્નત બ્રાહ્મણો એ ભગવાનની પ્રેમભરી ભક્તિ સેવા કરનારા વૈષ્ણવોને અતિ પ્રિય છે. વેરી વેરી ડિયર, વેરી ડિયર, ક્લોઝ ટુ હાર્ટ, કે જે ભગવાનની આરાધના કરે છે, શ્રી કૃષ્ણની આરાધના કરે છે. શ્રીમદ ભાગવતમ જે ભક્તિ યોગનું વિજ્ઞાન છે, ઇટ્સ અ સાયન્સ. આપણને લાગે કે આપણે શું કરી રહ્યા છીએ? આપણે સાયન્સ સ્ટડી કરી રહ્યા છીએ. પણ કયું સાયન્સ છે? ડિવોશનલ સર્વિસનું સાયન્સ છે. પ્રભુપાદ કહે છે શ્રીમદ ભાગવતમ ઇઝ અ સાયન્સ ઓફ ડિવોશનલ સર્વિસ. અને આપણે બધા એનું સ્ટડી કરી રહ્યા છીએ. અને પ્રભુપાદ લખે છે વૈષ્ણવોને આ અતિ પ્રિય છે. અને જો આપણને થોડુંક પણ પ્રિય લાગવા માંડ્યું હોય શ્રીમદ ભાગવતમ, અને આપણને સાંભળવાની થોડીક ઈચ્છા થઈ હોય, આપણે સાંભળ્યું ના હોય, આપણને ઘરે લાવવાની ઈચ્છા થઈ હોય, ઘરે લાવ્યું ના હોય, હજી આપણને વાંચવાની ઈચ્છા થઈ હોય, હજી વાંચ્યું ના હોય આપણે, છતાં પણ આપણે અત્યંત ભાગ્યશાળી છીએ. કારણ કે એની ઈચ્છા કરવા માત્રથી, શ્રીમદ ભાગવતમની શ્રવણ કરવાની ઈચ્છા કરવા માત્રથી શ્રી કૃષ્ણ આપણા હૃદયનો કબજો લેવાની શરૂઆત કરી દે છે. અને હી સ્ટાર્ટ્સ ઇટ, રાઈટ? સો તમને જો પ્રિય હોય તો ચોક્કસ સમજવું તમે ભગવાનના છો. વૈષ્ણવ એટલે વિષ્ણુનો. અને શ્રીમદ ભાગવતમની શરૂઆતમાં સમજાવ્યા પ્રમાણે વૈદિક જ્ઞાનનું પક્વ ફળ છે. નિગમ કલ્પ તરુર ગલિત ફલમ. એટલે દાખલા તરીકે આંબો હોય ને, આંબામાં કેરીઓ આવી હોય, પણ એમાં અમુક કેરી એવી હોય કે જે થોડી કાચી હોય, અને અમુક કેરી કેવી હોય એકદમ પાકી. અને આની કલ્પના કેવી કરેલી છે? એવી પાકી કે એને છાલ પણ નથી અને એને ગોટલો પણ નથી, આખું રસ જ છે. એટલું બધું રસાળ છે. કર્મકાંડ, જ્ઞાનકાંડ, ઉપાસના કાંડથી ઉત્કૃષ્ટ વિષય છે. આજે વિપ્રોને બોલાવ્યા હતા એ સારા જ્યોતિષીઓ હતા, અને કાળ ગણના શક્ય એ સાથે એક ભક્ત કહે છે કે તમારું જ્યોતિષ શાસ્ત્ર શોધી લઈએ, તો કે આ લઈ. સારું, કે આગળ કોઈ તમે પરિક્રમા માર્ગમાં હતા, જે કોઈ પણ વૃંદાવન ગયા હોય એમને ખ્યાલ હોય પરિક્રમા માર્ગ છે, અને આખો ઓલમોસ્ટ 12 કિલોમીટરનો, રોજ હજારો લાખો લોકો કદાચ પરિક્રમા કરતા હશે. તો કે આમાં આગળ જાય છે એ જે વ્યક્તિ જે છે એના ભવિષ્ય વિશે કહો. તો પેલા ભાઈએ તુરંત જ પ્રશ્નકાળ અને ગ્રહોની ગણતરી પ્રમાણે થોડીક જ વાર કેલ્ક્યુલેટ કર્યું ને કહી દીધું કે આ ભાઈ જે છે એ કાલે સવારે અહીંથી થોડેક મીટર દૂર એમના આખલો જે છે એને પોતાના શિંગડા ઘુસાડીને મારી નાખશે અને પ્રેત બની જશે. તો આ ભાઈને તો ખૂબ આશ્ચર્ય થયું. એ ભાઈની પાછળ ગયા, પરિક્રમા પૂરી કરીને ક્યાં રહે છે બધું જોઈ લીધું. બીજે દિવસે સવારે વહેલા, મે બી અડધી રાત્રે એમના ઘર આગળ જ પહોંચી ગયા ફિલ્ડિંગ ભરવા માટે. ક્યારે બહાર નીકળીને ક્યારે એમનો પીછો કરીએ. તમને ખ્યાલ હોય તો વૃંદાવનમાં લોકો આખી રાત પરિક્રમા ચાલુ હોય, લાગે જ નહીં કે સ્ટોપ છે. ઘણા લોકો રાતના 1:30 વાગે 2 વાગે, મોટા ભાગના જે લોકો રેગ્યુલર છે એ લોકો 8:30 વાગે સુઈ જતા હોય. 6, 6:30 જમી 8:30 સુઈ જાય, રાત્રે 2 વાગે ઉઠી જાય, 2 થી 2:30 ની વચ્ચે સ્નાન કરી અને પોતે પરિક્રમા કરી લે, અને પછી 4:30 વાગે મંગલ આરતીમાં જોડાય આપણા શ્રી કૃષ્ણ બલરામ મંદિરમાં, લાઈક ધેટ.
તો આ પ્રભુ જે છે અને એમના સાથે જે જ્યોતિષી જે છે એ પેલા વ્યક્તિ જ્યાં રોકાયા હતા ત્યાં બહાર રાહ જોવે છે, પેલા વ્યક્તિ નીકળે છે એની પાછળ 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 જાય છે અને એક્ઝેક્ટલી એ જગ્યા ઉપર આવે છે અને દૂરથી એક આખલો દોડતો આવે છે, 2 શિંગડા ઘુસાડી દે છે એના પેટમાં અને ત્યાં જ એના પ્રાણ જતા રહે છે. અને પ્રાણ જાય છે અને આ મેં તમને કીધું એમ જનરલી ધીસ ઇઝ ધ ટાઈમ ઓફ બ્રહ્મ મુહૂર્ત, એટલે હજી આકાશમાં સૂર્યોદય થયો નથી એવો સમય. દેખાયું કે એ વ્યક્તિના શરીરમાંથી તેજ પુંજ નીકળ્યું અને સીધું જ જાણે કે ગોલોક ધામમાં ગયું. એકદમ બધાને આમ અમુક વસ્તુઓ કેવી હોય કે ઢોલ વગાડીને કહેવી ના પડે અને ઓટોમેટિકલી રિયલાઇઝ થાય અને દરેક વ્યક્તિને એક સરખું રિયલાઇઝેશન થાય. દાખલા તરીકે તમે ભગવાનના મંદિરમાં જાઓ, દરેક વ્યક્તિને એક સરખું એના ભગવાન જે છે એ છે જ અહીંયા આગળ, અને એવી રીતે અને ખ્યાલ આવ્યો કે આનો તો ગતિ થઈ ગઈ. એટલે પેલા ભક્ત કે ભાઈ તમે તો બહુ જ પ્રખર જ્યોતિષી છો, બહુ પ્રખર તમે કાલની ગણના કરી, ગ્રહોની ગણતરી કરી, તમે કીધું તું એ જ સ્થાને એ જ જગ્યાએ એ જ રીતે આ વ્યક્તિના પ્રાણ ગયા. હું તમારી વિદ્યાને વંદન કરું છું. અને જ્યોતિષ કહે છે કે ના, હું ખોટું નહીં બોલું પણ હું સરાસર નિષ્ફળ ગયો છું અને આટલી નિષ્ફળતા મને મારા જ્યોતિષના અત્યાર સુધીના કેટલાય દશકાઓના અનુભવમાં પહેલી વાર મળી છે. ફર્સ્ટ ટાઈમ આઈ હેવ ફેલ્ડ, મિઝરેબલી ફેલ્ડ. એને તો કે કેમ કે જુઓ, તમને તો એટલું જ તમે જુઓ છો કે એનું મૃત્યુ આ રીતે થયું, આ સમયે થયું ને આ જગ્યાએ થયું ને આ રીતે થયું, પણ એના પછીનું તમે જોયું નહીં. એનો આત્મા જે દૈદીપ્યમાન તેજ રૂપી બહાર નીકળ્યો શરીરમાંથી અને મેં કીધું તું એ પ્રેત બનશે, પણ એ પ્રેત ના બન્યો. એને સીધું જ ભગવત ધામની પ્રાપ્તિ થઈ, એની ઉર્ધ્વ ગતિ થઈ. તમે ના જોયું? હા, મેં જોયું. અંધારું નો સમય એકદમ બ્રહ્મ મુહૂર્ત છે. આવું કેવી રીતે થયું મને ખબર નથી પડતી. ને પાછળથી એક એને કહેવાય ને કે સંન્યાસી મહાશય ભક્ત નીકળ્યા ત્યાંથી, એમને કીધું કે એનો મહિમા છે એ જે બળદ હતો એના શિંગડા ઉપર એની રજ હતી અને જેના પેટમાં એ રજ જાય એને શ્રીમતી રાધારાણી જે છે એ દિવ્ય ગતિ પ્રદાન કરે છે. એટલે એનીવે ધીસ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇઝ કે જ્યોતિષ શાસ્ત્ર જે છે તે જેને પણ જો પરફેક્ટ ગુરુ પાસેથી પરફેક્ટ રીતે એને મેળવ્યું હોય તો એ પરફેક્ટ આગાહી કરી શકે છે. ઉપર કહે છે ધીસ ઇઝ અ સાયન્સ. અને એટલા માટે એમને યુધિષ્ઠિર મહારાજે સોનું, જમીન, ગામડા, અનાજ અને જીવન જરૂરિયાતો પૂરી પાડી. કેમ? તે લોકો કમાવા ના જાય, રાઈટ? They will not. They will invest their time in devotional service and આવી બધી જે જ્ઞાન હોય એ જ્ઞાન એ લોકો મેળવવાનો પ્રયત્ન કરે જેથી કરીને લોકોનું કલ્યાણ કરી શકાય. દાખલા તરીકે જો આ બ્રાહ્મણોએ એમના જીવનમાં ભક્તિ ન કરી હોત, આ બ્રાહ્મણોએ એમના જીવનમાં જ્યોતિષ વિદ્યાનું આટલું પ્રખર જ્ઞાન ન મેળવ્યું હોત તો આજે તમે ને હું પરીક્ષિત મહારાજના મહાન ગુણો અને એમના મહાન ભક્તિ, એમની મહાન ભક્તિ પ્રત્યે બિલકુલ અજાણ રહી જાય. આપણે બધા બ્રાહ્મણોના પણ ઋણી છીએ, રાઈટ? કેવા મહાન ભગવત ભક્તો હશે. અને બીજી પણ વાત આપણે ગઈકાલના એમાં થઈ હતી, જે વ્યક્તિ ડિવોશનલ સર્વિસ, ભક્તિમય સેવા કરે છે, જે વ્યક્તિ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરે છે, જે વ્યક્તિ ભાગવતમ, ભગવદ્ ગીતા, ચૈતન્ય ચરિતામૃત નું અધ્યયન કરે છે, પોતાના ઘરમાં એને રાખે છે, એ વ્યક્તિને મોસ્ટ ઇન્ટેલિજન્ટ, મોસ્ટ ક્લેવર અને મોસ્ટ થોટફુલ પર્સન કહેવામાં આવે છે. સૌથી ચતુર વ્યક્તિ, સૌથી બુદ્ધિશાળી વ્યક્તિ, સૌથી મેધાવી વ્યક્તિ. અને આવી વ્યક્તિ એટલે કે કોઈ પણ વ્યક્તિ જો ભગવત ભક્તિ કરતો હોય અને પછી એ કોઈ પણ વિદ્યાના અધ્યયનમાં ડૂબકી મારશે, કોઈ પણ જ્ઞાન લેવાનો પ્રયત્ન કરશે તો એ નંબર 1 થશે. એમાં નો નંબર 2, નો નંબર 3, ઓનલી નંબર 1. એને એટલું બધું અદ્ભુત એની હથોટી હોય, કારણ કે ભગવત ભક્તિ કરે એ સૌથી વધુ મેઘાવી હોય છે અને એવી વ્યક્તિ ડૂબકી મારે એટલે શ્રેષ્ઠ જ બને. દાખલા તરીકે શ્રીલા પ્રભુપાદ,
શ્રીલા પ્રભુપાદે અંગ્રેજી ભાષા શીખી અને આઈ હર્ડ ફ્રોમ આઈ થિંક હિઝ હોલીનેસ રાધા ગોવિંદ ગોસ્વામી મહારાજ એ કહે છે કે અંગ્રેજી ભાષા પાંગળી હતી, અપૂર્ણ હતી, પરંતુ શ્રીલા પ્રભુપાદે એને પૂર્ણ કરી. એમને ટ્રાન્સેન્ડેન્ટલ લિટરેચર, જે દિવ્ય સાહિત્ય જે છે, એને અંગ્રેજી ભાષામાં આપ્યું. અંગ્રેજી ભાષામાં સુપ્રીમ પર્સોનાલિટી ઓફ ગોડહેડ વર્ડ હતો નહીં, પૂર્ણ પુરુષોત્તમ શબ્દનો એમને અનુવાદ કર્યો. અંગ્રેજી ભાષામાં ગોલોક વૃંદાવન શબ્દ એમને મૂક્યો, રાઈટ. સો ભાષાને એમને પ્રદાન કર્યું, હે ને. એટલે ભગવત ભક્તો જ્યાં જ્યાં પણ ડૂબકી મારશે ત્યાં ત્યાં એ ચોક્કસ પ્રદાન કરશે. એ જે ક્ષેત્રમાં હશે એ ક્ષેત્રને સબળ કરશે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તમે કોઈ પણ ક્ષેત્રમાં જાઓ, જો ભગવત ભક્ત ત્યાં હશે તો એ ક્ષેત્રને બળવાન કરી રહ્યો છે, અને આપણે બધા એનો ચોક્કસ અહોભાવથી એનો સ્વીકાર કરવો જોઈએ. સામાન્ય લોકોને નિઃશુલ્ક સેવા આપતા હતા આ બધા વિપ્રો. આજના શ્લોકમાં શું કહે છે? મહારાજ પરીક્ષિત સદભાગી હોવાથી માના ઉદરમાં જ એમને પરમેશ્વરના દર્શન કર્યા હતા, અને તેથી તેમને ભગવાનનું ચિંતન નિરંતર ચાલુ રહેતું હતું. એકચ્યુઅલી આ જે 30મો શ્લોક છે એમાં પરીક્ષિત શબ્દની વ્યાખ્યા આપવામાં આવી છે. વોટ ઇઝ ધ ડેફિનેશન ઓફ ધ વર્ડ પરીક્ષિત? એ આમાં કીધેલું છે. પરીક્ષિત એટલે કે જે પરીક્ષા લે એ, પરીક્ષક, રાઈટ. આપણે બધા બોર્ડની એક્ઝામમાં હોય ને પરીક્ષક હોય છે, જે પરીક્ષા લે અને પરીક્ષક કહેવાય. તો પરીક્ષિત મહારાજ જે છે એ સાચામાં સાચા, મોટામાં મોટા, સૌથી પહેલા પરીક્ષક એ છે. એને હી વોઝ વેરી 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 ફોર્ચ્યુનેટ કે માના ઉદરમાં એમને ભગવાનના દર્શન થયા. પૂર્વદ્રષ્ટમ શબ્દનો ઉપયોગ કર્યો છે. પૂર્વદ્રષ્ટમ એટલે પહેલા જોયેલા. આપણને તો કશું યાદ નથી રહેતું. આપણે માના પેટમાં શું અનુભવ કર્યો છે આપણને તો યાદ નથી રહેતું. તો પરીક્ષિત મહારાજને કેવી રીતે યાદ રહ્યું? ભગવાનના દર્શન, ભગવાન સાથે તમે જે કંઈ પણ કર્યું હશે, લેવડ દેવડ, એ બધી લેવડ દેવડ શાશ્વત હોય છે. ઇટ બીકમ્સ એટર્નલ. આપણને એવું લાગે કે હું આજે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરું છું, આજે કર્યો ને પછી તો ભૂલી જઈશ. આપણે એવું લાગે છે કે ભૂલી જઈએ છીએ. વી વિલ નોટ. ઇવન ઇફ ઇન ધ નેક્સ્ટ બર્થ, આવતા જન્મમાં પણ આપણને યાદ રહેશે કે મેં હરે કૃષ્ણના જપ કરેલા છે. કંઈક અનાયાસે આપણી જીભે આવી જશે. અહીંયા આગળ જે કોઈ પણ ભાગવતમની આપણી ચર્ચામાં જોડાય છે, જે કોઈ પણ આપણા ભગવદ્ ગીતાના ક્લાસીસમાં જોડાય છે, જે કોઈ પણ ચૈતન્ય ચરિતામૃત વાંચે, સાંભળે, સમજે છે, રાઈટ, એવરીવન. કારણ કે આ બધો જ ફાયદો કેવો છે? એટર્નલ ફાયદો છે. આપણે પૈસા કમાઈએ તો થોડા સમય માટે ચાલે, પછી જતા રહે, હે ને, પૂરા થઈ જાય. દરેક વસ્તુનો અંત છે, પણ ભગવાન સાથેની જે લેવડ દેવડ છે બધી શાશ્વત છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. એક વાર પણ સવારે ઉઠીને મંગલ આરતીમાં ભગવાનના દર્શન કર્યા હશે, એક વાર પણ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કર્યો હશે, યુ મે ફરગેટ બટ કૃષ્ણ વિલ નોટ એલાઉ યુ ટુ ફરગેટ. હે ને, આપણે બધાની યાદશક્તિ ઓછી છે, પણ ચોક્કસ ઇનફેક્ટ એવું કહી શકાય કે જે કોઈ પણ અહીંયા આવ્યું છે એમને પૂર્વ જન્મમાં આ બધું ઘણું કરેલું છે. પરીક્ષિત મહારાજને યાદ હતું, માના ગર્ભમાં જોયા છે, આપણને યાદ નથી, પણ છતાં અહીંયા સુધી તો ભગવાન આપણને લાયા છે ને. ધેટ મીન્સ વી આર બ્લેસેડ. એન વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. અને બીજો મહત્વનો મુદ્દો છે, પ્રભુપાદ કહે છે કે એકવાર ભગવાનના દિવ્ય રૂપની છાપ કોઈના મનમાં થઈ જાય તો ભગવાનને ભૂલવાથી પણ એ ભૂલાવી શકતો નથી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તમે જોતા હો તો ઘણા બધા લોકો, મેં તમને વાત કરી હતી કે જે લોકો ભગવાનના મંદિરમાં જાય, નિહાળ્યા જ કરે, અનિમેષ નયને. મેં તમને કીધું હતું, એક માતાજી છે 3-4 કલાક સુધી જૂમાં શ્રી રાધા રાસ બિહારીના દર્શન કરે જાય, ચરણ કમલથી લઈને ઉપર સુધી પરફેક્ટલી ઓબ્ઝર્વ કરે. આજે કયા ઝાંઝર પહેર્યા છે, કેવા દેખાય છે, અદ્ભુત, લાઈક ધેટ.
શીલા પ્રભુપાદ એમના લીલામૃતમાં કહે છે જ્યારે નાના હતા ત્યારે એ પોતે પણ કલાકો સુધી રાધા કૃષ્ણની પ્રતિમાના દર્શન કરતા હતા. સો આપણે અને દરેકને પોતપોતા, દાખલા તરીકે કોઈ જૂની આસપાસ હોય તો શ્રી રાધા રાસ બિહારી, કોઈ સમજો કે દિલ્હીમાં ઈસ્ટ ઓફ કૈલાસ છે તો રાધા પાર્થ સારથી, કોઈ માયાપુરમાં છે તો શ્રી રાધા માધવ અષ્ટસખી, કોઈ વૃંદાવનમાં છે તો શ્રી રાધા શ્યામ સુંદર. જેને પણ જે દિવ્ય રૂપ સાથેના દર્શન કરે એને એના હૃદયમાં જાણે જડાઈ જતું હોય છે. એને હંમેશા માટે એ રૂપ સાથે એક જાણે સંબંધ બનાવી જાય છે. એ ભૂલાવી શકતો નથી એને. અને તમારા ઘરમાં ડીટી હોય, તમે એની વર્શિપ કરતા હો વિગ્રહના, એ પણ તમારા માટે એકદમ તમને એકદમ આકર્ષક લાગે એને. અને ભગવાને જુઓ, આપણને અત્યાર સુધી એવું જ ખબર હતી કે તમે 18 ડેઝના ક્લાસમાં ભણો છો તો પરીક્ષિત મહારાજને નવધા ભક્તિમાંથી કઈ ભક્તિમાં પ્રાવીણ્ય પ્રાપ્ત કર્યું આપણે વાત કરીએ છીએ? સ્મરણ. શ્રવણ. અને સ્મરણ. આપણે શ્રવણ કહીએ છીએ, બરાબર ને? શ્રવણ કહીએ છીએ આપણે, કારણ કે એમને 7 દિવસ 7 રાત સુધી એમને ધ્યાનપૂર્વક નોન સ્ટોપ 24/7 શ્રવણ કર્યું, બરાબર? તો અહીંયા આગળ આપણને એ ખબર પડે છે કે એમને એની પહેલા સ્મરણની આરાધના પણ સ્વાભાવિક રીતે કરી છે. કારણ કે ભગવાને એમની પરીક્ષા લીધી. શું પરીક્ષા લીધી? કે એમને પોતાના દર્શન કરાવ્યા અને પછી આલોપ થઈ ગયા. એટલે નિરંતર ભગવાન સ્મરણ દ્વારા એમની સાથે રહ્યા. નારદજી જ્યારે ભગવાનને ભજે છે એમના પૂર્વજન્મમાં, તો એક જ વાર દર્શન આપીને ભગવાન અલોપ થઈ જાય છે. પછી મૃત્યુ સુધી ભગવાનને યાદ રાખે છે, હે ને? એટલે ભગવાનની આ કૃપા હોય છે. આપણને એમ લાગે કે મને સતત અનુભવ કેમ નથી થતો ભગવાનનો, હે ને? સતત કેમ? ભગવાન આપણને પેલા જેને કહેવાય ને કે એક આમ ડૂબકી મરાઈને બહાર કાઢે છે, હે ને? એટલે આપણને તરત હા ડૂબકી મરવામાં કેટલો આનંદ હતો. અને આપણે યાદ કર્યા કરીએ, આપણે હંમેશા એવા એના માટે લોલુપ રહીએ કે મારે ભગવાનની આવી ભક્તિ થાય, આવા જપ થાય. ક્યારેક એમ થાય બહુ સરસ જપ થાય છે, પછી કે જપમાં એકદમ પેલા દિવસ જેવા જપ થાય તો બહુ સારું, એવી ઈચ્છા થાય ને, ધેટ મીન્સ ભગવાન એક ટેસ્ટ આપી દે છે. આપણે સતત એ ટેસ્ટ માટે પ્રયત્નશીલ રહેવાનું છે. અહીંયા આગળ જીવ ગોસ્વામી મહારાજનું પણ પ્રભુપાદ જે આદેશ છે આપે છે, પ્રત્યેક બાળક પર બાળપણથી જ ભગવાનની છાપ પડી જાય તો નિશ્ચિત રૂપથી એ પરીક્ષિત મહારાજની જેમ ભગવત ભક્ત બને. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એવું કહે છે પ્રભુપાદે જ્યારે અમેરિકામાં હતા ને ત્યારે એમને માતાજીઓને પણ મંદિરના પૂજારી, મંદિરના પ્રેસિડેન્ટે બધી સેવા આપી હતી. તો પછી એકવાર પ્રભુપાદ ફરતા ફરતા આવી ગયા, આઈ થિંક ઇટ વોઝ ઇન કેલિફોર્નિયા સમવેર. તો એમને જોયું તો એ માતાજીનું બાળક જે છે ને એ બહાર રડતું હતું. માતાજી અંદર કૃષ્ણજીની પૂજા કરતા હતા. તો પ્રભુપાદે તરત જ એમને પછી બોલાયા. એમને કહે કે જુઓ, તમારી પહેલી જવાબદારી છે ને તમારા ઘરે આવેલા બાળકની છે. કે પ્રભુપાદ આ બધી પૂજા આપી છે, પૂજાની તમે એવી એરેન્જમેન્ટ કરો જ્યાં સુધી તમારું બાળક મોટું ના થાય અને પોતાના સ્વભર ના થાય ત્યાં સુધી તમારે એની કાળજી લેવાની છે. કેમ? તો કે વૈષ્ણવોના ઘરે જન્મેલા બાળકો જે છે વૈકુંઠથી આવેલા છે, રાઈટ? અને પ્રભુપાદને આ બાબત ઉપર બહુ જ ઇમ્પોર્ટન્ટ હતું, એકદમ મહત્વ હતું કે બાળપણ એ જેને કહેવાય ને કે છાપ મૂકવાનો સમય છે, હે ને? તમે એને ફોર્સ નહીં કરવાનો. તમારા ઘરે ભગવત પૂજા થતી હોય, તમે પોતે હરે કૃષ્ણનો જપ કરતા હો, તમે ભાગવતમ, ભગવદ્ ગીતા, ચૈતન્ય ચરિતામૃત સાથે સતત જોડાયેલા હો, તમે એને મંદિર લઈ જાઓ, તમે એને ધામ યાત્રાએ લઈ જાઓ, તમે એને પ્રસાદમ અપાવો, બસ ધેટ ઇઝ ઇનફ. એના મનમાં છાપ ચોક્કસ પડશે. અને જ્યારે એ મોટો થશે ત્યારે એને કોઈક એવું વાતાવરણ કૃષ્ણ સર્જી આપશે. અહીંયા પ્રભુપાદ પોતાની સાથે કલ્પના કરે છે કે મને 5 વર્ષની વયે મારા પિતાજીએ રાધા કૃષ્ણ લઈ આપ્યા હતા. અને પછી તો સ્કૂલ કોલેજમાં ખબર છે બધું વાતાવરણ બહુ ખરાબ હોય, એટલે એ વખતે ડિટેચમેન્ટ થઈ જાય. પણ કૃષ્ણ ડઝન્ટ લીવ, હે ને? જેવા ગુરુ મહારાજ મળ્યા તુરંત પાછું સજીવન થઈ ગયું છે. એટલે એવરી ઇન્વેસ્ટમેન્ટ, 1 સેકન્ડનું ઇન્વેસ્ટમેન્ટ પણ કામ લાગવાનું છે. આપણે સમજો કે મૃત્યુ થઈ ગયું, બરાબર, અને આપણે બરાબર પ્રગતિ ના કરી, અને આપણે આગલો જન્મ આવ્યો, આગલા જન્મમાં ભૂલી જઈશું આપણે, કે કારણ કે જન્મ મૃત્યુની જે ઘટના છે એમાં ખૂબ દુઃખ રહેલું છે. વી મે ફોરગેટ, પણ કૃષ્ણ વિલ નોટ ફોરગેટ. અને આ જન્મમાં જે કર્યું છે કૃષ્ણ એવી પરિસ્થિતિ આપશે કે વી વિલ અગેન રિમેમ્બર કે મારે આ રસ્તે જવું છે, અને વિલ ગો ધેટ વે, હે ને?
એટલે બાળકને સમય જે છે બહુ જ મહત્વનો છે. તમારા મને મોટા ભાગના સમજો સિનિયર સિટીઝન હોય તો તમારા બાળકો એનું જીવન તમારે બહુ જ તમારા હાથમાં છે. તમે એને કેવી રીતે મોલ્ડ કરો, રાઈટ? પ્રભુપાદ કહે છે વી મસ્ટ ગીવ ધેમ એન એન્વાયરમેન્ટ. આપણે એમનું વાતાવરણ આપવું જ જોઈએ. પ્રહલાદ મહારાજનો પણ આ જ આદેશ છે. શું છે કે બાળપણથી, કોઈએ પૂછ્યું ક્યારથી, તો કે બાળપણથી ઈશ્વરી છાપ પડવી જોઈએ. બાળપણથી એને મંદિર લઈ જાઓ, તમે બાળપણથી તમે તમારા ઘરમાં ભગવત ભક્તિ આરાધના પૂજા કરો. સરસ મજાનો ફોટો હોય, આ વિગ્રહ હોય તમારા ઘરે, ભગવાનની અનેક ઉત્સવો ઉજવાતા હોય તમારા ઘરે, ડેફિનેટલી હી વિલ નેવર ફોરગેટ ઇન હિઝ લાઈફ. આપણે મૃત્યુ પામશું પછી પણ after some time also he will definitely do that. So we must give them this gift. આ ગિફ્ટ એવી છે કે જે એને કોઈ નહીં આપી શકે. એના સગાવાલા, એના જે મિત્રો કરતા તમે માતા પિતા છો, દાદા દાદી છો, તમે જ આપી શકશો. So we must all do that. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે રામ હરે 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 કૃષ્ણ પ્રભુજી પ્રણામ. પ્રભુજી પ્રણામ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે ઓનલી વન. ઓનલી વન. ઓકે, આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીએ કે લીના દવે માતાજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં નૈષ્ટિકી ભક્તિમય સેવા પ્રાપ્ત થાય અને જેવી રીતે પરીક્ષિત મહારાજ કૃષ્ણજીને ભૂલ્યા નથી અને સતત એમને સ્મરણ કરીને એમને શોધ્યા કરે છે, તેવું સ્મરણ એમને પ્રાપ્ત થાય. ચાલો હરે કૃષ્ણ બોલશું. હરે હરે કૃષ્ણ હરે રામ હરે રામ રામ હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ.